ધોરણ 6 ના નાના ભાઈ બહેનોને શબ્દવેદના શેરા લેક્ચર નંબર 5 માં આપણે આગળ વધીએ પૂર્ણ સંખ્યાઓમાં. તો પૂર્ણ સંખ્યાના સરવાળા વિશેના થોડા ગુણધર્મો છે. એમાંથી બે ગુણધર્મો આપણે ખૂબ જ બીજા કામના નથી, એવું નથી, બીજા ઉપયોગમાં નથી. બે ગુણધર્મોનો આપણે ખાસ ઉપયોગ કરીશું. એ પૂર્ણ સંખ્યાના સરવાળા વિશેના ગુણધર્મમાં પહેલો ગુણધર્મ છે સંવૃત્તતા. શબ્દ યાદ રાખવાનો. સંવૃત્તતા એમ કહેવા માંગે છે કે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો તમે સરવાળો કરો તો હંમેશા એનો જવાબ પૂર્ણ સંખ્યા જ આવે. અને એ તો આપણે ગણતરીની જે સંખ્યાઓ છે એને આપણે દરરોજ ઉપયોગમાં લેતા હોઈએ છીએ, એટલે આ પહેલો ગુણધર્મ માં કોઈ ધ્યાન નથી આપતું અથવા એની દરકાર નથી. સંવૃત્તતાનો ગુણધર્મ શું કહેવા માંગે છે કે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો હંમેશા પૂર્ણ સંખ્યા મળે. જેમ કે 3 + 4 = 7 અને 7 જે જવાબ આવ્યો એ પૂર્ણ સંખ્યા છે. 101 + 102 203 પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાઓ સાથેનો સરવાળો બંને પૂર્ણ સંખ્યાઓ હંમેશા પૂર્ણ સંખ્યા જવાબ મળે. એ છે પહેલો ગુણધર્મ, સંવૃત્તતાનો ગુણધર્મ. બીજો ગુણધર્મ છે ક્રમનો નિયમ, અને આ આપણે યાદ રાખશું. ક્રમનો નિયમ આપણે આગળ જતા ખૂબ ઉપયોગી થશે. કેવી રીતે? કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં કરવામાં આવે, કોઈ પણ ગણતરીની કોઈ પણ સંખ્યા 0 સાથે એટલે પૂર્ણ સંખ્યાઓ નો ક્રમનો કોઈ મહત્વ નથી. શેમાં? સરવાળા. આ જેની વાત થાય છે અત્યારે એ ફક્ત સરવાળા વિશેના ગુણધર્મોની વાત થાય છે. એમાં ક્રમનું બિલકુલ મહત્વ નથી. દાખલા તરીકે 3 + 4 જો 7 થાય, 3 + 4 કરીએ એટલે 7 થાય. હવે આમાં 3 પહેલા છે, 4 પછી છે. આને હું ક્રમ ઉલટાવી નાખું. 4 પહેલા લેલો, 3 પછી, 4 + 3 તો એ 7 જ થયો. ક્રમ બદલે છે છતાં સરવાળો એનો એ જ રહે છે. એટલે મેં લખ્યું છે જો આમ 3 + 4 = 4 + 3. ક્રમનું બિલકુલ મહત્વ નથી. શેમાં? સરવાળા. સરવાળામાં આપેલી સંખ્યાઓ ક્રમમાં જ સરવાળો કરવો એવું ફરજિયાત નથી. જવાબ સરખો જ મળે. આ ગુણધર્મ થોડો આપણે ઉપયોગી છે. ત્રીજો છે જૂથનો નિયમ. 3 સંખ્યા અથવા 3 કરતા વધારે સંખ્યા, આપણે અત્યારે 3 નું ઉદાહરણ લઈએ કે 3 પૂર્ણ સંખ્યાઓના સરવાળા માટે ગમે તે બે સંખ્યાનું જૂથ બનાવી તેના સરવાળામાં ત્રીજી સંખ્યા ઉમેરતા પરિણામ સરખું જ મળે છે. ક્રમના નિયમને આધીન જૂથનો નિયમ છે. જૂથ એટલે ભેગું કરવું. છતાં પણ જવાબમાં કશો ફેર પડતો નથી. દાખલા તરીકે અહીંયા જોઈએ આપણે 3 4 અને 5 એવી ત્રણ સંખ્યાઓ મેં લીધી. એમાં પહેલું જૂથ મેં બનાવ્યું 3 + 4 એટલે મેં એને કાઉન્સમાં 5 છે 12 એટલે કે 3 + 4 એક કાઉન્સની અંદર +5. હવે બ્રેકેટિંગ 3 + 3 + 4 = 7. બેનો સરવાળો 4 + 3 એટલે 7 +5. હવે જવાબ કેટલો આવશે? તો કે 7 + 5 એટલે 12. હવે જે આ જૂથ છે, જે ક્રમ છે, એને આપણે ફેરવીએ તો 3 ની જોડે મેં અહીંયા 3 ને સિંગલ રાખ્યા, એકલા કરી, 4 અને 5 નું જૂથ બને. 4 + 5 = 12. 12 + 5 = 24. 24 + 5 = 28. 28 + 5 = 32. 32 + 5 = 36. 36 + 5 = 48. 48 + 5 = 52. 52 + 5 = 54. 54 + 5 = 56. 56 + 5 = 57. 57 + 5 = 58. 58 + 5 = 59. 59 + 5 = 61. 61 + 5 = 62. 62 + 5 = 63. 63 + 5 = 64. 64 + 5 = 65. 65 + 5 = 66. 66 + 5 = 67. 67 + 5 = 68. 68 + 5 = 69. 69 + 5 = 70. 70 + 5 = 75. 75 + 5 = 80. 80 + 5 = 100. 100 + 5 = 200. 200 + 5 = 300. 300 + 5 =
એટલે 3 વત્તા કૌંસમાં 4 વત્તા 5 કૌંસ પૂરો ના બરાબર 3 ના 3 વત્તા ના વત્તા એટલે કે પ્લસ ના પ્લસ. હવે આ જૂથ જે છે કૌંસની અંદર એનો સરવાળો કર્યો 4 વત્તા 5 કેટલા મળ્યા 9. હવે જોવો જોઈએ 9 વત્તા 3 પણ કેટલા થાય 12. સેમ જવાબ 12 નો 12. જૂથ બદલે છે છતાં જવાબમાં ફેર પડતો નથી. હવે આપણે 3 ની જોડે 4 લીધા હતા પણ 5 નથી લીધા એટલે એક જૂથ મેં અહીંયા ત્રીજું એવું બને કે 3 વત્તા 5 કૌંસ વત્તા 4 અલગ રહે છે. હવે 4 અહીંયા મેં પાછળ લખ્યા 3 અહીંયા મેં આગળ લખ્યા છતાંય 12 જ મળશે. જો કે 3 વત્તા 5 એટલે 8 વત્તા 4 ના 4 અને 8 ને 4 12. જોયું જૂથનો નિયમ તમને એમ કહે છે કે 3 સંખ્યાઓમાં તમે અલગ અલગ જૂથ બનાવો, ક્રમનું કોઈ મહત્વ ન રાખો, છતાં પણ જવાબ તમને સરખો જ મળે છે. આ જે જૂથનો નિયમ છે એના ઉપર સ્વાધ્યાય 2.2 પ્રશ્ન પહેલો આપેલો છે જે આપણે ગણશું. ચોથો નિયમ સરવાળા વિશે છેલ્લો નિયમ છે કે 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. તટસ્થ સંખ્યા ઘણીવાર આપણને એમ થતું છે આ તટસ્થ સંખ્યાઓ ગણી પૂર્ણાંક ને અપૂર્ણાંક ને એક શબ્દ આવે શૂન્યેતર સંખ્યા 10મા ધોરણમાં ખાસ આપણને ઓહો આવી કેવી સંખ્યા શૂન્ય હતા ઈતર સમજી છૂટી વાત શૂન્યેતર શૂન્ય સિવાય શૂન્યેતર સંખ્યા કહેવાય. તો આ તટસ્થ સંખ્યા એટલે તો પહેલા એની વ્યાખ્યા જોઈએ પછી આપણે આપણી રીતે અર્થઘટન કરીએ કે કોને કહેવાય તટસ્થ સંખ્યા. કોઈ પણ પૂર્ણ સંખ્યાઓનો 0 સાથે સરવાળો કરતા પરિણામ તેની તે જ સંખ્યા મળે તેથી 0 એ સરવાળા માટે તટસ્થ સંખ્યા. તટસ્થ એટલે નિષ્પક્ષ, એમાં એનું કોઈ સ્વાર્થ નહીં, કોઈ ફાળો નહીં. દાખલા તરીકે 5 વત્તા 0 તો જવાબ 5 ના 5. 0 એ શું કર્યું? કોઈ વસ્તુનો ટેકો ના, તટસ્થ રહે. સરપંચ ગામના તટસ્થ હોય તો ગામને શાંતિ મળે. બે વ્યક્તિ વચ્ચે એ મધ્યસ્થી કરે, બંનેનું સાંભળે અને પોતાની રીતે તટસ્થ રહીને જવાબ આપે. એમ 0 તટસ્થ છે એટલે 5 ના 5, 0 વત્તા 11 એટલે 11 ના 11. તટસ્થ હોવું એટલે એમાં કોઈ વધારો નહીં, એમાં કોઈ ઘટાડો નહીં, એનો કોઈ ફાળો નહીં. વિજ્ઞાનમાં તટસ્થ માટે ઉદ્દીપક શબ્દ આવે. કોઈ પ્રયોગમાં માની લો કે તમે હાઇડ્રોજન બનાવો, ઓક્સિજન બનાવો, એ જે પ્રક્રિયા તમે કરો છો લેબમાં એમાં ઝડપ લાવવી હોય 10 મિનિટ જમવુંને ગરમ કરતા પરિણામ મળતું હોય 2 જ મિનિટમાં જોતું હોય તો એમાં કોઈ પ્રવાહી ઉમેરવામાં આવે છે અને ઉદ્દીપક કહેવામાં. એ ઉદ્દીપકનો એ પ્રક્રિયામાં કોઈ ફાળો નથી, એની રીતે બાષ્પ બનીને ઉડી જાય, પણ તમારી પ્રક્રિયા ઝડપી કરી નાખે એ તટસ્થ, એમાં એનો કોઈ રોલ નથી. તો સરવાળા વિશે 0 એ તટસ્થ સંખ્યા છે. સરવાળામાં 0 લેવાથી તેની તે જ સંખ્યા મળે છે. આ સરવાળા વિશેના પૂર્ણ સંખ્યાઓના 4 ગુણધર્મો આપણે જોઈએ, એમાંથી 4 યાદ રહે તો વધારે સારું, નહીંતર 2 ખૂબ અગત્યના છે. ક્રમનો નિયમ, જૂથનો નિયમ. સરવાળા વિશે તટસ્થ સંખ્યા છે તો તમને પહેલેથી ખ્યાલ છે. અને સમરૂપતા કોને કહેવાય તો કે ક્રમનું મહત્વ નથી, એને સમરૂપતા કહેવાય. ક્રમ વિખાય જાય એનો કોઈ વાંધો નહીં. એ 4 ગુણધર્મો પછી આપણે આગળ પૂર્ણ સંખ્યાઓ વિશેના બીજા ગુણધર્મો જોઈએ. બીજો ગુણધર્મ પૂર્ણ સંખ્યાઓના ગુણાકાર વિશેના ગુણધર્મ. તો તમને એમ થાય વચ્ચેથી બાદબાકી ક્યાં અને ચોથો ભાગાકાર ક્યાં, એના ક્યાંય ગુણધર્મો હશે? હોય જ. દરેક પૂર્ણ સંખ્યાઓ કંઈક ને કંઈક ગુણધર્મો હોય.
આપણને જીવન પ્રાપ્ત થઈ પછી આપણે ગુણધર્મો છે બીજાને મદદ કરવી, દર્દી દેવો ભવ, માતા પિતા ભગવાન છે, ઘણા ગુણધર્મો છે. તો અહીંયા પહેલા આપણે ગુણાકારના ગુણધર્મો જોઈએ, પછી ચર્ચાઓ કરીએ બાદબાકી અને ભાગાકારનું શું. તો પેલો સવૃત્તા જે સરવાળામાં પણ એ ગુણાકારના ગુણધર્મો છે ને એમાં ચોથા ગુણધર્મથી ફેર પડે છે. બાકી ત્રણ ગુણધર્મો તો સરવાળા અને ગુણાકાર બંનેના સરખા છે. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર પૂર્ણ સંખ્યા જ મળે છે. જે કોઈ પણ બે સંખ્યાઓનો સરવાળો, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો પૂર્ણ સંખ્યા જ મળે. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર પૂર્ણ સંખ્યા જ મળે. દાખલા તરીકે 5 ગુણ્યા 4 5 ચોક 20 અને 20 એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણ સંખ્યાઓની વાત છે, પ્રાકૃતિક નહીં અને બીજી કોઈ સંખ્યા નહીં. ઋણ અપૂર્ણાંક તો બિલકુલ નહીં. બીજો નિયમ છે ક્રમનો નિયમ. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર તમે ગમે તે ક્રમમાં કરો તો પરિણામ સરખું જ મળે છે. સરવાળામાં પણ ક્રમનું મહત્વ નથી, એમ ગુણાકારમાં પણ ક્રમનું મહત્વ નથી. દાખલા તરીકે 3 ગુણ્યા 4 જવાબ આવે 12. ક્રમ ફેરવી નાખો 4 ગુણ્યા 3 તો એ જવાબ આવે 12. એનો મતલબ એવો છે કે 3 ગુણ્યા 4 એના બરાબર 4 ગુણ્યા 3 બંનેનો જવાબ ક્રમ ફેરવીને પણ. તો આ નિયમ સરવાળામાં પણ સરવાળાનો ગુણધર્મ એ નથી. ક્રમ સરવાળામાં કોઈ મહત્વ નથી તો ક્રમનું ગુણાકારમાં પણ કોઈ મહત્વ નથી. હવે વાત આવે બાદબાકી અને ભાગાકાર. તો છઠ્ઠા ધોરણમાં આ નિયમ બાદબાકીના ભાગાકારના નિયમો એટલે કે એમાં ક્રમનું ખૂબ જ મહત્વ છે. એમાં ક્રમ ન બદલી શકે. 8 માંથી 3 બાદ કરતા જ પૂર્ણ સંખ્યા મળે. પછી ક્રમ ફેરવી નાખો ને 3 માંથી 8 બાદ કરો તો પૂર્ણ સંખ્યા ન. તો ભાગાકારમાં એવું છે 10 ભાગ્યા 5 બરાબર 2 આવે. પછી 5 ભાગ્યા 2 બરાબર 5 ભાગ્યા 10 1 તૃતીયાંશ આવે. જવાબ 2 ના આવે. એટલે આપણને બે નિયમો આપ્યા છે, સરવાળા અને ગુણાકારના. બાદબાકી અને ભાગાકારના નિયમો સરખા છે કે એમાં ક્રમ ફેરવી શકાતો નથી. એના જવાબ પૂર્ણ સંખ્યાઓ જ મળે એવું ફરજિયાત નથી. એટલે બે જ નિયમમાં આપણે આગળ વધશું ધોરણ 6 કે ભાઈ ક્રમના નિયમમાં ક્રમ તમે ઉલટસુલટ કરો તમને જવાબ સરખો જ મળે. અને ત્રીજો છે જૂથનો નિયમ. આ સરવાળામાં જૂથનો નિયમ કે ત્રણ પૂર્ણ સંખ્યાઓના ગુણાકાર માટે ગમે તે બે સંખ્યાઓનું જૂથ બનાવો, તેના ગુણાકાર સાથે ત્રીજી સંખ્યાનો ગુણાકાર કરતા પરિણામ સરખું જ મળે છે, જે સરવાળો. તો એનું ઉદાહરણ અહીંયા જોઈએ. અહીંયા પણ મેં 3, 4 અને 5 એવી સંખ્યાઓ લીધી છે કે 3 ગુણ્યા 4 એક જૂથ બને, ગુણ્યા 5 એકલા રહે છે. તો તમે જોવો છો જે જૂથ બનાવ્યો એનો જવાબ 12 આવે છે ને 5 એકલા તેનો ગુણાકાર કરતા 12 × 5 = 60. હવે જૂથ ચેન્જ કરીએ, બદલીએ. 3 ને મેં સ્વતંત્ર એકલા લખ્યા છે ગુણ્યા 4 અને 5 નું જૂથ બને, જેને કૌંસમાં લખવાનો મતલબ જૂથ કરવું. તો 3 એમના અને 4 × 5 = 20 અને 20 તેરી પાછા 60 જ બને. હજી એક જૂથ બાકી. 3 અને 5 ને હું જૂથમાં લઈ લઉં, 4 સ્વતંત્ર રહેવા દો તો 5 તેરી 15 અને 4 એમના એટલે 15 ચોક 60. તો જૂથ બદલાવવા છતાં પણ જવાબ એનો એક મળે છે. આમ 3 ગુણ્યા 4 જૂથ ગુણ્યા 5, 3 ગુણ્યા 4 ગુણ્યા 5 જૂથ અને 3 ગુણ્યા 5 જૂથ અને 4 જૂથ, છતાં પણ ત્રણેયનો જવાબ આપણે 60 જ મળે છે. ચોથો ગુણધર્મ આપણે જોયું કે શૂન્ય એ સરવાળા વિશે તટસ્થ સંખ્યા છે. તો અહીંયા
એક ગુણાકારની તટસ્થ સંખ્યા છે. કોઈ પણ પૂર્ણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરતા પરિણામ તેની તે જ સંખ્યા મળે છે. તેથી એક ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે 3 ગુણ્યા 3 ના 3, 1 ગુણ્યા 5, 5 ના 5. પરંતુ અહીંયા જો 0 નો પ્રયોગ કરવામાં આવે તો 0 ગુણ્યા 3 ટોટલ 0 થઈ જાય. તેની તે જ સંખ્યા ન મળે. સરવાળામાં તેની તે જ સંખ્યા મળે. પણ ગુણાકારમાં શૂન્ય લઈએ તો ટોટલ 0 થઈ જાય. એટલે જવાબ 0 આવી જાય. એટલે સરવાળા વિશે તટસ્થ સંખ્યા શૂન્ય અને ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા 1 છે. એ તમારે બરાબર યાદ રાખવું. હવે આ ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા 1 છે અને સરવાળામાં લખી આવો તો 1 વત્તા 3 એટલે 4 થાય. પણ 0 વત્તા 3 એટલે 3 ના 3. પાંચમો નિયમ વિભાજનનો નિયમ. આ નિયમ ઉપર આપણા સ્વાધ્યાયમાં આખો એક પ્રશ્ન છે. આ નિયમને આપણે બરાબર સમજીશું. વિભાજન કરવામાં આવે છે તો એના જવાબો કેવા મળે છે. તો કે પૂર્ણ સંખ્યાઓ માટે ગુણાકારનું સરવાળા પર વિભાજન એક ગુણાકાર છે. 5 ગુણ્યા જૂથમાં 3 વધે છે એટલે ગુણાકારનું સરવાળા પર વિભાજન. તો આપ જાણો છો 5 ના 5 ગુણ્યાના ગુણ્યા 3 વત્તા 4 એટલે કેટલા થયા 7. હવે સરવાળો થઈ ગયો એટલે બેનો ગુણાકાર થયો 7 × 4 = 30. હવે જો પૂર્ણ સંખ્યાઓ માટે ગુણાકારનો સરવાળા ઉપર વિભાજનનો નિયમ કેવી રીતે કેમ હોય તો કે પહેલી સંખ્યા જે કૌંસની અંદર 3 એને તમારે 5 જોડે ગુણી નાખો. 5 ગુણ્યા 3 એક જૂથ પર વચ્ચે શેની નિશાની છે સરવાળો એ નિશાની અહીંયા પ્લસ. હવે 5 જોડે બીજી સંખ્યા જે 4 બાકી છે એનું જૂથ બનાવો. વચ્ચે ઓલો પ્લસ આવી ગયો. આ જૂથમાં બંનેમાં ગુણાકાર ગુણાકારનું સરવાળા પર વિભાજન એટલે પ્લસ મેઇન નિશાની જૂથમાં ગુણાકાર હોય એટલે 5 ગુણ્યા 3 વત્તા 5 ગુણ્યા 4. હવે આપણે ગુણાકાર કરીએ અને પછી સરવાળો કરીએ. એટલે કૌંસ ખોલો હોય તો કૌંસની અંદરની પ્રક્રિયા પૂરી કરવી પડે. એટલે અંદરની પ્રક્રિયા જૂથના નિયમ પ્રમાણે ગુણાકાર દર્શાવે છે. એટલે 5 તેરી 15 પ્લસના પ્લસ 5 ચોક 20 અને 20 વત્તા 15 એટલે પાછો જવાબ આવ્યો 35. આને કહેવાય પૂર્ણ સંખ્યાઓ માટે ગુણાકારનું સરવાળા પર વિભાજન. 3 સંખ્યા અહીંયા સરવાળો હોય તો 5 ગુણ્યા 3, 5 ગુણ્યા 4, 5 ગુણ્યા 5 વચ્ચે બધાને પ્લસ એવા દાખલાઓ આપણે આવશે અને આપણે વિગતવાર જોશું. અત્યારે આપણે પૂર્ણ સંખ્યાઓના ગુણાકાર વિશે અને સરવાળા વિશેના ગુણધર્મો જે જોયા. આ દરેક ગુણધર્મો પાકી નોટમાં લખવાના રહેશે. ખાલી સાંભળી લેવાનું નથી, સાથે સાથે લખવાનું છે. તો આજે આપણે આ બંને ગુણધર્મોનો અભ્યાસ કરીને આપણા આજના વિડીયો અહીંયા અલ્પ વિરામ આપીએ છીએ. ફરી મળશું. ધન્યવાદ. શબ્દ જય શ્રી રામ.